નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે લારાવેલની અંદર ડેટા ઇન્સર્ટ કઈ રીતે કરાવો ડેટાબેઝમાં એનો આપણે પ્રેક્ટિકલ જોશું. સૌપ્રથમ તો env ફાઇલ ઓપન કરીને આપણું ડેટાબેઝ સેટઅપ કરીએ. ડેટાબેઝનું નામ છે ન્યૂ ડીબી. પાસવર્ડ મારો છે બાય ડિફોલ્ટ રૂટ. એના પછી નેક્સ્ટ સ્ટેપ, હું એક વ્યૂ ક્રિએટ કરીશ. એની અંદર હું ડેટા ઇન્સર્ટ કરવા માટે સિમ્પલ એક ફોર્મ ડિઝાઇન કરીશ. વ્યૂનું નામ આપીશ add_product.blade.php. એની અંદર સિમ્પલ ફોર્મ ડિઝાઇન કરીએ. મારા ફિલ્ડ છે અત્યારે નેમ, પ્રાઇસ અને ડિસ્ક્રિપ્શન. અહીંયા સિમ્પલ લખી નાખીશ ઇન્સર્ટ ટેક્સ્ટ. પેલું છે મારું ફિલ્ડનું નામ, નેમ, અહીં આવી જશે પ્રાઇસ, અહીં આવી જશે મારું ડિસ્ક્રિપ્શન. અહીંયા મેથડ અને એક્શન આપી દઈએ, મેથડ આપી દઈએ પોસ્ટ. ત્યારબાદ સિમ્પલ ઓપન કરીએ web.php. એ આપી દઈએ પ્રોડક્ટ. ચેક કરીએ. ફોર્મ છે એ આખું ડિઝાઇન થઈને આવી ગયું છે. ત્યારબાદ હું ક્રિએટ કરીશ કંટ્રોલર. નેટ કોલન કંટ્રોલરનું નામ આપીશું અત્યારે પ્રોડક્ટ કંટ્રોલર. મારું કંટ્રોલર છે ક્રિએટ થઈ ગયું છે. ફાઇલ ઓપન કરીએ કંટ્રોલરની. અત્યારે સિમ્પલ એક ફંક્શન બનાવીને રાખી દઈએ એમાં. web.php માં આપણે કંટ્રોલરની અંદર જે ફંક્શન બનાવ્યું છે એ ફંક્શન આપણે web.php માં ઇમ્પ્લિમેન્ટ કરી દઈએ. સિમ્પલ પ્રોડક્ટ છે ઇમ્પોર્ટ કરી લઈએ કંટ્રોલર આપણું. કંટ્રોલર આ છે એડ ડેટા. ફોર્મ એક્શનમાં આપણે ચેન્જ કરી નાખીએ. એ આપી દઈએ એડ. ત્યારબાદ હું ક્રિએટ કરીશ એક મોડલ.
અમારા મોડલનું નામ આપીશું પ્રોડક્ટ. મારો મોડેલ છે સક્સેસફુલી ક્રિએટ થઈ ગયું છે. ઓપન કરીએ એને. સિમ્પલ ઓપન થઈ ગયું છે. આ જે આપણે મોડેલ છે પ્રોડક્ટ મોડેલ, એને આપણે ઇમ્પોર્ટ કરીએ આપણા કંટ્રોલરની અંદર. આની અંદર સિમ્પલ ઇન્સર્ટ માટે ડેટા લખીએ આપણે. પહેલું ફિલ્ડ છે મારું નેમ, એ સિમ્પલ ઇન્સર્ટ થશે. એ રીતના મેં 3 ફિલ્ડ લીધા છે, નેમ, પ્રાઇસ અને ડિસ્ક્રિપ્શન. એવી જશે પ્રાઇસ, એવી જશે ડિસ્ક્રિપ્શન. સિમ્પલ ડોલર પ્રોડક્ટ, ડેટા મારો થઈ જશે સેવ. બરોબર છે, આપણો પ્રોગ્રામ છે રન થઈ ગયો છે. ચેક કરી લઈ 1 by 1 ફાઇલ. પ્રોડક્ટ રેડ ફાઇલ અહીં ફાઇલ પ્રોજેક્ટ છે એ રન કરીએ. $53 અને ડિસ્ક્રિપ્શનમાં પૂછ્યું સી ટોકન इसमें ચોકે. FF53 અને FF undefined variable required. Okay. ઓકે, અહીંયા રિક્વાયર નહીં, હવે આવશે ડોલર રિક્વેસ્ટ. ડીડી 53 અને ડીડી. મારો ડેટા છે એ જોઈ લઈ ઇન્સર્ટ થયું છે કે નહીં. જો લાસ્ટમાંથી મારો ડેટા ઇન્સર્ટ થઈ ગયો છે. બરોબર છે. અત્યારે પેજ બ્લેન્ક આવે છે. સિમ્પલ આપણે એડ કરી દઈએ. રિટર્ન રીડાયરેક્ટ એડ. ફરીથી ડેટા ઇન્સર્ટ કરીએ. 52 અને SS. મારું છે રીડાયરેક્ટ સક્સેસફુલી થાય છે અને ડેટા પણ ઇન્સર્ટ થઈ ગયું છે. ચેક કરી લઈએ. મારો ડેટા સક્સેસફુલી તમે જોઈ શકો છો ઇન્સર્ટ થઈ ગયું છે. આ રીતના તમે લારાવેલની અંદર સિમ્પલ તમે ડેટાબેઝ છે ઇન્સર્ટ, ડેટાબેઝમાં ડેટા છે ઇન્સર્ટ કરાવી શકશો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.